વરસાદના વિસ્તારમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, પરંતુ હજી ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસ્યો જ નથી. હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક વરસાદના રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વરસાદના રાઉન્ડમાં મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. હવામાન વિભાગે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાની માહિતી આપી છે. ગુજરાતમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્ર પર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ સિવાય રાજસ્થાન પર પણ સિસ્ટમ સક્રિય બની છે. વધુ એક વરસાદ લાવે તેવી સિસ્ટમ પણ સર્જાય છે. આ સિસ્ટમના લીધે આગામી દિવસોમાં રાજ્યના દક્ષિણ ભાગમાં તથા સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ 24 થી 26 જૂનના રોજ વલસાડ, નવસારી, ડાંગ, સુરત, વાપી અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડશે. બીજી બાજુ હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ સામાન્ય વરસાદ પડશે તેવું જણાવ્યું છે. વલસાડમાં 24 થી 26 જૂન સુધી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેના પગલે વડોદરાથી એનડીઆરએફની એક ટીમ નવસારી પહોંચી ગઈ છે, તો એસડીઆરએફની એક ટીમને સુરત અને ભરૂચમાં મૂકવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓને જોતા વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. આ સિવાય હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 2 દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ છૂટો છવાયો વરસાદ પડશે. જોકે અમદાવાદમાં હજુ વરસાદની રાહ જોવી પડશે. 24 જૂનના રોજ કડાકા ભડાકા સાથે વરસાદ વરસે તેવી શક્યતા છે.